ગુનાઓમાં પકડાયેલ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે તેનો નાશ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. કુલ નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં 23 કેસમાં 37,000 બોટલો જેની કિંમત 1,69,36,972 છે. દેશી દારૂના કુલ 72 કેસ છે કે જેમાં 246 લીટરની કિંમત 49,200 રૂપિયા. વિજલપુર પોલીસ સ્ટેશનનો કુલ 1 કેસ જેમાં કુલ બોટલની સંખ્યા 123 અને કિંમત 13,800 રૂપિયા. અને મરોલી પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ 14 કેસ જેમાં 2,118 બોટલો જેની કિંમત 3,31,388 રૂપિયા. અને ખેરગામ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ 35 કેસ જેમાં 7,534 બોટલો જેની કિંમત 12,62,429 રૂપિયા. એમ કુલ 1,73,31,360 રૂપિયાનો વિવિધ મુદ્દામાલ અને ખેરગામ વાંસદા પોલીસ સ્ટેશનનો પણ 12,65,000 એમ કરીને ટોટલ 1,85,00,000 જેટલાનો મુદ્દામાલ હાલ આજે નાશ કરવામાં આવી રહ્યો છે.